તમે કોઈ પણ વાહન કે પશુ લેવા કે વેચવા માંગતા હોય તો મારું ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે। D.R.K કિસાન હેલ્પ ચેનલમાં બધા મિત્રોનું સ્વાગત છે। વિડીયો લાઇક શેર આવા વિડીયો દરરોજ જોવા મારું ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો। બીજા ટ્રેક્ટર કે વાહન લેવા હોય તો વિડીયોને છેલ્લે બીજા ટ્રેક્ટરના વિડીયો આવશે તો તમારે આ વિડીયો પૂરો જોવાનો છે। આજે આપણે પાવર ટ્રેક 445 ટ્રેક્ટર વેચવાનું છે। મોડલની વાત કરું તો 2013-14 મોડેલનું ટ્રેક્ટર છે। ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ ઓઇલ બ્રેક પણ જોવા મળશે। રાજકોટનું પાર્સિંગ છે GJ03। ટ્રેક્ટરના ટાયર નાના ટાયર 70% અને મોટા ટાયર 9 ઇંચ નાખેલા છે MRFના। આ ટ્રેક્ટર ખાલી 4298 કલાક જ ચાલેલું છે। કંપની કલર કંપની ફિટિંગ છત્રી નવી બેટરી પણ નવી 45 HPનું ટ્રેક્ટર જોવા મળશે। ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે, કંઈ પણ સડો નથી। ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, એન્જિન એકદમ પાવરફુલ। ટ્રેક્ટરની કિંમત 3,50,000 અંદાજિત રાખેલી છે। કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી। ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને જસદણ તાલુકામાં આ ટ્રેક્ટર જોવા મળશે। ટ્રેક્ટર લેવું હોય તો વિડીયો નીચે હસમુખભાઈ નામ આપેલું છે 83 479 વાળા નંબર ઉપર ફોન કરી પાવર ટ્રેક ટ્રેક્ટર તમે લઈ શકો છો। તમારે પણ કોઈ વાહન કે પશુ વેચવાના હોય કે લેવાના હોય તો વિડીયોની અંદર તમે જે 9721 વાળા નંબર જોઈ રહ્યા છો આ મારા વોટ્સએપ નંબર છે, તો આ નંબર ઉપર તમે મને મેસેજ કરી શકો છો।